સ્વાધ્યાય 6.4 છે એમાં પ્રશ્ન પહેલો વિકલનની મદદથી આસન્ન મૂલ્યો 3 દશાંશ સ્થળ સુધી મેળવો એટલે કે આના આપણે જે આસન્ન મૂલ્યો મેળવશું બધાયમાં 3 દશાંશ સ્થળ એટલે પોઈન્ટ પછી 3 આંકડા રાખવાના છે 3 થી વધારે રાખવાની જરૂર નથી ત્યાં સુધીનું આપણને કીધું પહેલો પ્રશ્ન છે √25.3 હવે અહીંયા આવા ટોટલ 15 પ્રશ્નો આપેલા છે બધાય માટે એક જ સૂત્ર છે આપણી પાસે વિકલનનું f of x delta x બરાબર f of x plus f dash x into delta x તો આપણે આ બધાય પ્રશ્નોની અંદરથી બે વસ્તુ અલગ કાઢવાની x અને delta x આ બે આપણને મળી ગયા એટલે આપણું કામ આની અંદરથી બહુ સરળ થઈ જશે પહેલો પ્રશ્ન છે જોતા જઈએ અને x અને delta x ને અલગ કરતા જઈએ પહેલા પ્રશ્નમાં શું આપ્યું છે √25.3 તો પહેલા તો આપણે f of x ગોતવાનો હોય એટલે કે આ વિધેય કયા પ્રકારનું છે તો જો વર્ગમૂળ વાળું છે તો આપણે આની અંદર f of x ને કેવો ધારશું રૂટ વાળો તો એના માટે આપણે એ ધારી શકીએ ધારો કે f of x બરાબર √x તો હવે આની અંદરથી x અને delta x ને અલગ કરવા હોય તો આ ધાર્યું અને x બરાબર 25 તથા delta x બરાબર શું લેશું 0.3 છે વિધેય આપણે f of x ને √x તરીકે લઈ લીધું જ્યાં x આમાંથી 25 લઈ લીધા અને પોઈન્ટ પછી છે 0.3 લઈ શકાય delta x ધ્યાન રાખવાનું છે x કેવો લેવાનો જેનું આપણે વિધેય અહીંયા બનાવ્યું હોય એનો આપણને પૂર્ણાંકમાં અથવા તો સીધો જવાબ મળી જતો હોય એવો જ x ધારવાનો છે એ સિવાયનું જે વધતું કે ઘટતું હોય એ ડેલ્ટા x તરીકે લેવાનું હવે આની અંદર જરૂર કોની પડશે એક તો f of x તો f of x માટે આપણે શું કરશું f of x બરાબર √x આપ્યા છે પણ x કોણ છે 25 તો અહીંયા આવશે 25 એટલે આ શું મળશે 5 તો આ પદ મળી ગયું હવે આ તો એની અંદર f dash x ની જરૂર પડશે તો f dash x એટલે આમાં શું થશે વર્ગમૂળ છે એટલે 1/2 √x થશે હવે √x ની કિંમત કેટલી મળી 5 તો અહીંયા 5 મૂકશું એટલે 1/2 ગુણ્યા 5 એટલે કેટલા થશે 1/10 થશે હવે એનો ગુણાકાર કરવાનો છે ડેલ્ટા x સાથે તો હવે આપણે સીધી કિંમત જ મૂકીએ તો f of x plus delta x બરાબર f of x plus f dash x into delta x તો આની અંદર શું આવશે અહીંયા શું થઈ જશે f of x એટલે 25 delta x એટલે 0.3 એટલે આ આપણું વિધેય થશે એ કયું થશે f of 25.03 વાળું f of x કેટલા છે 5 plus f dash of x એ કેટલા મળ્યા તો અહીંયા આપણે લખ્યા જો 1/10 into delta x કેટલો લીધો આપણે 0.3 છે આનું સાદું રૂપ આપશું એટલે આ સાઈડ શું આવી ગયું √25.3 અને સામે 5 વત્તા આ થઈ જશે 0.03 કેમ કે એક પોઈન્ટ ઉપર જશે તો હવે આનું આપણે સરવાળો કરશું 5.03 તો આ 25.3 નું વર્ગમૂળ થાય આપણે અહીંયા કીધું છે 3 દશાંશ સ્થળ સુધી આપણને કેટલા મળ્યા 2 3 જો કરવા હોય તો પાછળ આપણે 0 લખી શકીએ પણ એની આમાં કઈ જરૂર પડશે નહીં જો 3 કહે તો 3 માટેનો 0 વધારી દેવો એને જવાબમાં કઈ ફેર પડવાનો નથી તો આ જ પેટર્ન થી આપણે બધે આગળ વધવાનું છે ત્યાર પછી જોઈએ પ્રશ્ન બીજાની અંદર આપણને શું કીધું છે રૂટ વર્ગમૂળ વાળું જ પદ છે ત્યાં 49.5 તો અહીંયા હવે 25 0.3 આવું આવશે નહીં તો અહીંયા ફેરફાર ક્યાં થશે જો વર્ગમૂળ x વાળું જ વિધેય આપણે ધારવું પડશે આમાં તો એનું વિકલન 1/2 √x જ થશે બાકીનો આમાં કઈ ફેરફાર થશે નહીં તો હવે આની અંદર શું જોવા મળશે x બરાબર શું ધારશું આપણે 49 કેમ કે 49 નું વર્ગમૂળ આપણે જાણીએ છીએ કેટલું થાય 7 અને ડેલ્ટા x શું આવશે 0.5
f of x √x હતા તો √x માં આવશે √49 49 નું વર્ગમૂળ થશે 7 અહીંયા 2√x એટલે 2 * 7 કેટલા થાય 14 હવે આમાં કિંમત મૂકવાની તો f of 49 + 0.5 થશે હવે આ 0.5 વાળું પદ આપણે આની અંદર બધું મૂકી દીધું તો હવે આની કિંમત મૂકી f of x એટલે કેટલા 7 f dash of x કેટલા મળ્યા 1/14 ઇન્ટુ ડેલ્ટા x કેટલો છે 0.5 અને 0.5 એટલે શું થાય 1/2 તો 14 2 28 એટલે 1/2 ટોટલ 28 થયા તો આપણે 1/28 કરીએ થશે ને હવે 28 નો ભાગ સીધો હાલશે નહીં એટલે 0.0 હજી ભાગ નહીં હાલે તો હજી એક 0 તો અહીંયા આવશે 0 હવે ક્યાં હાલશે 25 4 100 થાય એટલે ત્રણે ભાગ ચાલતો હોય જો ચેક કરીએ 8 3 24 નો ચોગડો વધી પડી 2 3 2 6 ને 2 8 કેટલા વધશે 6 અને 1 16 હવે ઉપરથી આપણે 0 ઉતારીએ ક્યાં ભાગ હાલશે તો જો 28 25 4 100 25 આપણે નજીક છે અથવા તો 30 નો ઘડિયો આવડતો હોય તો વાંધો નહીં 3 2 6 3 3 9 3 4 12 3 5 15 3 6 18 6 એ મોટા થઈ જશે તો આપણે 5 એ ટ્રાય કરીએ 8 5 40 બધી પડી 4 5 2 10 ને 4 14 કેટલા વધે છે 20 તો આપણને જો પોઈન્ટ પછી 3 આંકડા મળી ગયા ચોથાની જરૂર નથી તો અહીંયા શું આવશે 7 + 0.035 તો હવે આને શું લખી શકીએ આપણે 7.035 લખી શકશું હવે જો આપણને 4 આંકડા મેળવવાના કીધા હોય તો હજી અહીંથી આગળ વધવાનું 4 આંકડા મેળવશું તો શું થશે ઉપરથી પાછો 0 ઉતારવો પડશે ભાગ ક્યાં આવશે અહીંયા આપણે 5 આપ્યો હતો તો 140 તો એનાથી તો વધુ જ આવશે કે નહીં તો વધુ આવે માની લો કે 7 આવ્યા કે 8 આવ્યા કોઈ પણ મળશે પણ 5 કે 5 કરતા કેવો મળશે મોટો તો આગળનો આંકડો એક વધી જાય જો તો અહીંયા આપણે શું લખી શકીએ 36 પણ જરૂરી નથી કે અહીંયા આપણે છગડો કરી દઈએ 5 હોય તોય ચાલશે 6 હોય તો પણ ચાલશે હવે ત્યાર પછી આ પ્રશ્ન કેટલામાં હતો બીજાનો જવાબ મળી ગયો 3 આંકડામાં જો પોઈન્ટ પછી હવે ત્રીજો પ્રશ્ન જોઈએ એમાં વર્ગમૂળ વાળું જ પદ છે કેટલા છે 0.6 તો આમાં પણ મેથડ સેમ જ રહેશે x અને ડેલ્ટા x ને આપણે હમણાં જોઈએ કેવા લેશું એ બાકીના બધાય પદમાં ખાલી કિંમત મૂકવામાં જ ફેરફાર થશે બાકીની મેથડ બધી સેમ જ છે હવે 0.6 એની નજીક વર્ગમૂળ વાળું કોણ છે પોઈન્ટને થોડીવાર આપણે ભૂલી જઈએ એટલે આ 6/10 થશે હવે જો આપણે આમાં 6/10 નું વર્ગમૂળ કાઢવું હોય તો આપણે જાણીએ 10 નું વર્ગમૂળ તો નીકળવાનું જ નથી એના માટે જો અહીંયા 100 હોય તો 100 નું વર્ગમૂળ 10 થાય તો પહેલા આપણે એનો કાર્યક્રમ ગોઠવી લેવાય તો અહીંયા 100 કરવા હોય તો ઉપર આપણે એક બિંદુ ઉમેરવું પડશે તો હવે થઈ ગયા 60/100 એટલે બે ઉડી જશે તો વધશે તો 0.6 જ ને 100 નું વર્ગમૂળ 10 થયું તો હવે જોવાય એવું કે 60 ની નજીકમાં કોનો વર્ગમૂળ નીકળે છે તો જો 60 ની નજીકમાં 60 નું વર્ગમૂળ તો નીકળવાનું જ નથી આપણે 49 નું વર્ગમૂળ જાણીએ છીએ 7 49 નું વર્ગમૂળ 7 થાય પણ આનાથી ઘણા દૂર છે તો 8 કોનું વર્ગમૂળ છે 64 નું તો જો 64 નું વર્ગમૂળ 8 થયું તો 64 ની નજીક છે તો આપણે અહીંયા 64 મૂકી શકીએ એનો મતલબ એમ કે અહીંયા આપણે જો 64 જેવું પદ બનાવી દઈએ તો આપણને વર્ગમૂળ મળશે તો અહીંયા આપણે ધારી લઈએ 0.64 તો જો આનું વર્ગમૂળ નીકળી શકે કેટલું 0.8 હવે આપણે આમાં વધાર્યા જો ઘટાડ્યા નથી કેટલા ઉમેર્યા 0.04 ઉમેર્યા 0.6 હતા એટલે એને 60 કહી શકાય 0.0 છેક ચોગડો અહીંયા મૂક્યો એટલે 0.04 ઉમેર્યા તો ડેલ્ટા x માં શું કરવું પડશે 0.04 લેવાના પણ માઈનસ કેમ કે આપણે ઉમેરા બાદ કરીએ તો પાછો 0.6 મળે આપણને તો જો આ પદની ગોઠવણી કરવામાં જ આપણે ખાસ ધ્યાન રાખવાનું બાકીનું બધું રાબેતા મુજબ જેવું છે એવું છે એમાં કાંઈ તકલીફ પડશે નહીં તો અહીંયા શું આવશે f of x √x હતા તો અહીંયા મૂકવાના 0.64
આનું વર્ગમૂળ થશે 0.8 અહીંયા 1/2 રૂટ x ની કિંમત તો છે આપણી પાસે 2 ગુણ્યા 0.8 પોઈન્ટ ઉપર જશે એટલે 10 છેદમાં 8 2 16 થશે હવે આની અંદર આપણે કિંમત મૂકીએ આ થશે f of x એટલે 0.64 ડેલ્ટા x minus 0.04 બરાબર f of x ની કિંમત કેટલી છે 0.8 પ્લસ f dash x ની કિંમત શું મળી 10/16 અને ડેલ્ટા x કેટલો છે 0.04 છે આ થશે અને એમ નામ લેવા દઈએ 0.8 સોરી અહીંયા માઈનસ છે માઈનસ હોય તો અહીંયા માઈનસ ની નિશાની આવશે એ માઈનસ ને આપણે અહીં આગળ લઈ લઈએ તો આખું પદ માઈનસ થઈ જશે હવે આમાં માઈનસ અંશમાં 10 ગુણ્યા 0.04 એમાંથી આપણે 100 છેદમાં લઈ આવી શકીએ ગુણ્યા 16 1 1 0 ગયા 4 4 16 તો 1/40 વધ્યા એનો મતલબ એમ કે આપણે ભાગાકાર કરવાનો છે 1/40 સાથે તો 1 ભાગ્યા 40 તો અહીંયા આવશે પોઈન્ટ ઉપરથી 0 ભાગ નહીં ચાલે હજી એક 0 આવશે 40 2 80 20 વધ્યા ઉપરથી 0 ઉતારીએ 4 5 20 થઈ ગયું તો શું આવ્યું એ અહીંયા 0.8 માઈનસ 0.025 તો હવે આ બેની બાદબાકી કરીએ બાદબાકી કરવામાં ધ્યાન રાખવું પોઈન્ટ ની નીચે પોઈન્ટ આવવો જોઈએ અહીંયા ઉપર કાઈ નથી તો આપણે 0 0 મૂકી શકીએ ભાગના ચાલે 10 10 માંથી 5 જાય તો 5 અહીંયા આવશે 9 માંથી 2 જાય તો 7 અહીંયા આવશે 7 તો અહીંયા વધ્યા 7 એટલે 0.775 તો આ 0.6 નું વર્ગમૂળ 0.775 મળે હવે આની અંદર જો કંઈક અલગ વાતાવરણ મળ્યું જેનું વર્ગમૂળ કાઢવું છે આપેલી સંખ્યા કરતા જ મોટું છે એટલે આને આપણે હજી 2 મિનિટ પાછળ મૂકવો કે વાંધો ના આવે એટલે આ 0.600 થાય આ 0.775 મળ્યું તો જો ધ્યાન રાખજો જેમાં વર્ગમૂળ કાઢવામાં 0 થી 1 ની વચ્ચેની કિંમત આવતી હોય એટલે કે 0. સમથિંગ ગમે એનું વર્ગમૂળ એના કરતા મોટું જ મળશે શું કામ કેમ કે જો અહીંયા આપણે એની વચ્ચે મૂકશું ને એટલે એમાંથી પોઈન્ટ દૂર કરીએ તો છેદમાં 0 મોટી સંખ્યા વાળો મળે એટલે આના વર્ગમૂળ મોટા મળશે જ્યારે 1 થી મોટી કિંમત માટેના વર્ગમૂળ નાના મળશે આ આપણે 3 પ્રશ્નો હતા જે વર્ગવાળા હતા ત્યાર પછીના પ્રશ્નોમાં એક 10મો પ્રશ્ન છે જેમાં વર્ગમૂળ છે એટલે 1/2 ઘાત છે પછી એક 11મા પ્રશ્નની અંદર 1/2 એટલે વર્ગમૂળ જ થશે બીજે ક્યાંય હવે વર્ગમૂળ વાળા પદ આવતા નથી તો હવે આ પ્રશ્ન આ જ રીતે કરી શકાય હવે આમાં 401 છે તો આમાં x કોને ધારશું આપણે તો જો અહીંયા 400 + 1 લખી શકાય 400 નું વર્ગમૂળ 20 અને 1 એટલે ડેલ્ટા x તરીકે લઈ શકાય એ જ રીતે અહીંયા 0.0037 નું વર્ગમૂળ હવે પોઈન્ટ વાળા બધા થોડીક વાર ભૂલી જઈએ 37 નું વર્ગમૂળ તો એની નજીક કઈ એવી સંખ્યા છે જેનું વર્ગમૂળ પૂર્ણાંક સંખ્યામાં મળે તો 36 તો ન્યા આપણે આવું લઈ શકીએ 0.0036 આમાંથી 4 મીંડા નીચે આવશે એટલે એનું વર્ગમૂળ 10000 થયું એટલે 100 એનું વર્ગમૂળ થશે 36 નું વર્ગમૂળ થશે 6 તો આ વર્ગમૂળ વાળું થઈ ગયું હવે આમાં વધ્યું શું 1 36 + 1 એટલે પ્લસ શું આવશે 0.0001 000 ને એકડો છે કે આપણે આમાં ઘટાડ્યો તો અહીંયા એક ઉમેરવાનું થશે તો આમાં આપણે આવું પદ લેશું આ x આપણો આ થશે ડેલ્ટા x તો 10મો અને 11મો પ્રશ્ન આ જ રીતે તમે જાતે ગણી શકશો આ બેમાં આપણને કઈ તકલીફ પડશે નહીં ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4 ની અંદર શું છે 0.009 ની 1/3 ઘાત એટલે અહીંયા ઘનમૂળ મેળવવાનું છે પણ જો આટલી વસ્તુ બધાયમાં કોમન પેલા ધારવાનું કે f of x શું લેવાનો તો અહીંયા વર્ગમૂળ વાળો આવશે
નહીં. પછી x કેવો હોય, ડેલ્ટા x કેવો હોય, f of x કેવો હોય, એનું વિકલન શું હોય અને આ સૂત્રની અંદર કિંમત મૂકી દઈએ એટલે આપણું કામ પૂરું. તો અહીંયા f of x આપણે કેવો ધારશું? x ની 1/3 ઘાત વાળો, એટલે કે જેનું ઘનમૂળ નીકળતું હોય. તો આપણે પોઈન્ટને થોડીવાર ભૂલી જઈએ. 9 નું ઘનમૂળ નીકળશે નહીં, પણ 9 ની નજીક કઈ એવી સંખ્યા છે જેનું ઘનમૂળ નીકળે? તો આપણે જાણીએ, જો 2 નો ઘન 8 થાય તો 8 ની નજીક છે, તો આના માટે આપણે લઈ શકીએ 0.008 લઈ શકાય. આ આપણે શું લીધું? x. હવે ડેલ્ટા x, તો આમાં આપણે કેટલું ઉમેરવું પડશે? તો કે 0.001 ઉમેરી દઈએ એટલે 0.009 થઈ જાય. તો અહીંયા આવશે 0.001. હવે f of x એટલે ઘનમૂળ આપણે જોઈએ છે x નું, પણ x કોણ હતો? 0.008. એનું ઘનમૂળ કેટલું થશે? તો જો આને આપણે આમ લખી શકીએ 8/1000. 8 નું ઘનમૂળ 2, 1000 નું ઘનમૂળ 10, તો વધ્યું શું? 2/10 એટલે કે 0.2 મળશે આવું. હવે વિકલન f of x કોણ છે? x ની 1/3 ઘાત. આનું વિકલન એટલે ઘાત આગળ, ઘાતમાંથી 1 બાદ એટલે 1/3 -1 થશે આવું. તો આને આપણે વ્યવસ્થિત લખીએ 1/3 લસા લેશું એટલે થશે -2/3 અને -2/3 એટલે આમ લખાય 1/છેદમાં આવી જશે તો ઘાત પ્લસ થશે. અને હજી આપણે આમ લખી શકીએ 3 ગુણ્યા x ની 1/3 ઘાત એનો વર્ગ. જો અહીંયા ઘાતનો ઘાત સાથે ગુણાકાર હોય, 2/3 છે તો 1/3 અંદર લઈ લીધા અને બગડો ઉપર આપ્યો. આવું શું કામ કર્યું? કેમ કે x ની 1/3 ઘાત તો આપણી પાસે છે જ. જો અહીંયા તો હવે ખાલી ઘટે શું? એનો ઉપર વર્ગ કરવાનો. તો અહીંયા આપણે વિકલનમાં સીધું લખી શકશું 1/3 ગુણ્યા x ની 1/3 ઘાત એનો વર્ગ. ધ્યાન રાખવું, વર્ગમૂળ આપણે સીધું અહીંયા એનું વિકલન સીધું લખી શકીએ. સાદું રૂપ તમે રકમમાં આપો અથવા તો અહીંયા આપી દો તોય ચાલશે, એમાં આપણને કઈ વાંધો આવશે નહીં. હવે આની કિંમત મૂકીએ 1/3 ગુણ્યા આ શું મળ્યું? 0.2. તો 0.2 નો વર્ગ થશે. 0.2 નો વર્ગ એટલે 2 નો વર્ગ 4 પોઈન્ટ એટલે 0.04. કેમ કે 2/10, 2 નો વર્ગ 4, 10 નો વર્ગ 100, 100 અંશમાં જાય તો 0.04 થશે. ગુણાકારમાં કોણ છે? 3. તો આ શું થશે? 1/3 એટલે અહીંયાથી જશે 0.12 થશે. 3 4 12. તો આ આપણને શું મળ્યું? f dash of x. હવે આની અંદર કિંમત મૂકીએ તો અહીંયા આવશે, આપણે સીધું લખવું એટલે લખી શકીએ 0.009. કેમ કે આ બે પદ અહીંયા આવશે એનો સરવાળો થઈ ગયો. આના બરાબર f of x. f of x એટલે 0.2 પ્લસ f dash x એટલે કે 1/0.12 ઇન્ટુ ગુણાકારમાં ડેલ્ટા x એટલે કે 0.001. આનું સાદું રૂપ આપીએ 0.2 એમ નામ લેવા દઈએ પ્લસ અહીંયા આને કેમ લખી શકાય? આમાંથી 2 પોઈન્ટ ઉપર જશે એટલે અંશમાં 100 છેદમાં 12 વધ્યા ગુણ્યા આમાંથી 3 પોઈન્ટ છેદમાં આવશે 20 ગયા તો 120 વધ્યા. તો 1/12 કરીએ અને આ 0 નો પોઈન્ટ આપણે પછી મૂકી દઈએ, ચાલે? તો 1/12 ભાગના આલે એટલે 0.0 ઉપરથી 0 હજી એક ઉતારવો પડશે. 12 12 5 60 12 6 72 12 7 84 12 8 96 થશે. તો 8 ભાગ ચાલશે, વધશે કેટલા? 4. ઉપરથી પાછો 0 ઉતારીએ આપણે. 12 2 24 12 3 36 કેટલા વધ્યા? 4. તો જો હવે આ 3 3 3 ચાલુ જ રહેશે. તો હવે આપણે આને લખી શકીએ, શું લખી શકશું? 0.2 વત્તા હજી એક 0 અહીંયા હતો તો હજી એક અહીંયા પોઈન્ટ આગળ આવી જશે તો 0.0083. એક 0 જેનો વધ્યો અહીંયા છેદમાં હતો એનો
હવે આ બેનો સરવાળો કરીએ તો 0.2 અહીં આવી જશે 0.83 3 લખવાની જરૂર નથી કેમ કે આપણે પોઈન્ટ પછી 3 જ આંકડા જોઈએ છે તો 0.208 0.009 નું ઘનમૂળ થશે હવે ઘનમૂળ વાળા આવા પ્રશ્નો કેટલા આપ્યા છે તો આના પછી હવે આ પ્રશ્ન છે 7મો 26 નું ઘનમૂળ તો પહેલા આપણે એ જોઈ લઈએ ઘનમૂળમાં પણ હવે આપણે આમાંથી કાઢવાનું કેટલું રહેશે આ એમનેમ રહેશે આ નીકળશે આને આપણે બદલવું પડશે અહીંયા વિકલન બદલશે નહીં ત્યાં માત્ર આપણે કિંમત જ મૂકવાની છે અલગથી અને અહીંયા સાદું રૂપમાં આપણે શું કરશું હવે પેલા ઉપરની વસ્તુ મેળવી લઈએ પછી માત્ર એની કિંમત મૂકવાની છે આપ્યું શું છે 26 નું ઘનમૂળ તો 26 ની નજીક કઈ સંખ્યાનું ઘનમૂળ નીકળી શકે એ પહેલા આપણે ગોતવું પડશે તો 26 ની નજીકની સંખ્યા કઈ 27 3 નો ઘન 27 હોય તો એનો મતલબ 27 નું ઘનમૂળ 6 થશે આપણે આ પ્રશ્ન જોયો હવે આપણે પ્રશ્ન જોઈએ આ 7મો 26 ની 1/3 ઘાત તો x શું ધારશું આપણે 27 અને અહીંયા 1 થશે 27 અને જો અહીંયા 1 લખશું તો એ 28 થઈ જાય 26 જોતા હોય તો -1 કરવા પડશે તો f of x એટલે x નું ઘનમૂળ તો અહીંયા આવશે 27 નું ઘનમૂળ કેટલું થશે 3 આની અંદર કિંમત મૂકીએ 1/3 આની કિંમત થશે 3 એનો વર્ગ તો ભેગો છે તો અહીંયા 3 મળ્યા 3 નો વર્ગ 9 9 3 27 તો આના બરાબર આવશે 1/27 હવે આમાં કિંમત મૂકીએ એટલે f of 27 - 1 આ f of x શું મળ્યું 3 વત્તા f dash x ની કિંમત મળે છે 1/27 અને ડેલ્ટા x -1 તો અહીં થશે શું 3 પ્લસ માઈનસ માઈનસ આવશે 1/27 કરવાના છે તો અહીંયા 1/27 પેલા 0 આવશે ભાગ હજી નહીં ચાલે 0 27 25 400 તો 4 તો આ મોટું થઈ જશે તો આપણે 3 ભાગ હકાવીએ 7 3 21 નો એકડો વધી પડી 2 3 2 6 ને 2 8 કેટલા વધશે 19 ઉપરથી 0 ઉતારીએ 25 નો ઘડિયો બોલતા જઈએ 25 8 200 થાય તો 25 8 200 થાય તો એ 8 જ મોટા થઈ ગયા તો આ તો મોટા જ હશે 7 ટ્રાય કરીએ આપણે 7 7 49 વધી પડી 4 7 2 14 15 16 17 18 તો હાલશે ક્યાં ચાલશે 7 7 49 નો નવડો 7 2 14 ને 4 18 હવે એની બાદબાકી કરવાની જરૂર નથી પોઈન્ટ પછી 3 આંકડા મળી ગયા તો અહીંયા આવશે 0.037 બે ની બાદબાકી કરીએ તો ઉપર 3 માઈનસ 0.037 પોઈન્ટ પછી કાઈ ના હોય તો 0 મૂકી શકાય 10 માંથી 7 જાય તો 3 વધશે અહીંયા 9 9 માંથી 3 જાય તો 6 વધશે અહીંયા આવશે 9 9 માંથી 9 જાય 0 જાય તો 9 અહીંયા થઈ જશે 2 કેટલો જવાબ આવશે 2.963 તો આ મળ્યો આપણને 26 નું ઘનમૂળ ત્યાર પછીનો કોઈ પ્રશ્ન ઘનમૂળ વાળો છે હા અહીંયા છે 12મો પ્રશ્ન 26.57 નું ઘનમૂળ હવે 26.57 નું ઘનમૂળ જોતું હોય તો 26 ની નજીકની સંખ્યા કઈ 27 આપણે હમણાં જ જોઈએ તો આના નજીકની સંખ્યા 27 છે તો આના માટે આપણે x ધારશું 27 તો ડેલ્ટા x શું આવશે હવે આ 27 આપણે આના કરતા મોટા લીધા તો જે આવશે માઈનસ વાળું જ આવશે 27 માંથી આને બાદ કરશું એટલે આ મળશે 0.43 27 માઈનસ 26.57 અહીંયા 0 0 આવશે 10 કો લઈએ અહીંયા વધશે 3 અહીંયા આવશે 9 9 માંથી 5 જાય તો 4 અહીંયા 0 6 થશે એટલે 0 0 થશે
તો 0.43 પણ કેવા માઈનસ. તો હવે આનું આપણે જો વર્ગમૂળ મેળવશું તો એ 2.984 મળશે, જે તમે લોકો જાતે કરી શકશો. 1/3 વાળા પરિણામ આપણે જોયા. હવે પેલો, બીજો, ત્રીજો, ચોથો જોઈ લીધા. હવે જોઈએ આપણે પ્રશ્ન 5. મેથડ સેમ. પાંચમા પ્રશ્નની અંદર ઘાત આપી છે 1/10. તો એના માટે 0.999 ઘાત છે 1/10. હવે અહીંયા 10મું મૂળ અને આપણે કહી શકીએ તો જો 0.999, તો આની નજીકનું 10મું મૂળ જેનું આપણે જાણતા હોઈએ તો જો આપણે જોઈ શકીએ છીએ કે આ સંખ્યા 1 ની ખૂબ જ નજીક છે. 1 ની નજીક હોય તો 1 નું ગમે એટલાનું મૂળ કાઢવું હોય તો 1 જ થાય, જેને આપણે આરામથી કાઢી શકીએ. તો એનો મતલબ કે આમાંથી આપણે x ને 1 તરીકે લઈ શકીએ. તો f of x બરાબર શું લેશું આપણે? x ની 1/10 ઘાત થશે. એ આપણે x તરીકે લીધો. હવે x એટલે કોણ? 1 અને ડેલ્ટા x એટલે 1 માંથી આપણે આને બાદ કરશું. જો 1 આના કરતા મોટો છે તો આપણે ડેલ્ટા x લેવા માટે 1 - 0.999 કરીએ તો એટલો બેની અંદર તફાવત હોય. તો અહીંયા શું આવશે? 10 આવશે. 10 માંથી 9 જાય તો 1, અહીંયા 9 એટલે 0, 9 એટલે 0, અહીંયા થશે 0. 0.001 વધે તો ડેલ્ટા x એટલે 0.001. પણ આને આપણે માઈનસ કરવા પડશે, એટલા માટે અહીં નિશાની કઈ આવશે? માઈનસ. તો x આવી ગયો, ડેલ્ટા x આવી ગયો. હવે f of x એટલે x ની 1/10 ઘાત, પણ x ની જગ્યાએ શું મૂકશું? 1. તો 1 ની 1/10 ઘાત એટલે જવાબ 1 જ થશે. ત્યાર પછી f dash of x, આનું વિકલન. વિકલનમાં શું હોય? ઘાત આગળ, ઘાતમાંથી 1 બાદ, ઘાતમાંથી 1 બાદ કરશું એટલે વધશે 9/10. તો આનું વિકલન શું થશે? 1/10 x ની -9/10 ઘાત થાય. હવે x ની જગ્યાએ શું મૂકવાનું છે પાછું આપણે? 1. તો અહીંયા 1 મૂકશું. 1 ની ગમે એટલી ઘાત કરો, જવાબ 1 જ થાય. તો વધ્યું કોણ? 1/10. હવે આની અંદર આપણે કિંમત મૂકીએ તો અહીંયા શું થશે? f of 1 ડેલ્ટા x એટલે -0.001. f of x નો જવાબ આવ્યો 1 વત્તા f dash x એ મળે છે 1/10 અને ડેલ્ટા x -0.001 થશે. હવે આ 1 -12 આવી જશે. આ 0 હજી આનામાં ઉમેરાશે એટલે કે આમાં 1 પોઈન્ટ હજી આગળ જશે તો વધશે 0.0001. આ બેની આપણે બાદબાકી કરશું એટલે થશે 0.999 અને 9. એ 4 નવડા પોઈન્ટ પછી આવશે. તો આ હતું 0.999 નું 10મું મૂળ. તો આ પ્રશ્નનું કામ પૂરું. ત્યાર પછી હવે વૈધાયમાં આમાં 1/4 આગળ નાખો, 1/4, 1/4, 1/4, 3/2 અને 1/5. આટલા પ્રશ્નો હજી છે. એમાંથી આ એક થોડોક અલગ છે, 3/2 ઘાત વાળો છે. બાકીના બધામાં 1/4 વાળું જ છે. તો 4 ઘાત વાળો પ્રશ્ન આપણે જોઈએ તો એમાં આપણે આમાંથી કાઢવાની જરૂર કેટલી? તો કે આ બધાય પદ આ કાઢવું પડશે અને આને કાઢી નાખીએ. હવે પ્રશ્ન જોઈએ છઠ્ઠો. છઠ્ઠાની અંદર શું છે? 15 ની 1/4 ઘાત. તો જો ચતુર્થ મૂળ 15 ની નજીક કોનું ચતુર્થ મૂળ થઈ શકે એવું છે? તો કે 16. 16 નું ચતુર્થ મૂળ 2 થાય. તો આપણે અહીં લેશું x ની 1/4 ઘાત. x બરાબર લેશું 16 અને ડેલ્ટા x લેશું -1. -1 લઈએ તો 16 માંથી 1 જાય તો 15 વધે. હવે f of x એટલે x ની 1/4 એટલે કોની આવશે? 16 ની 1/4 ઘાત. એનો જવાબ 2 થશે. f dash x વિકલન 1/4 ઘાતમાંથી 1 બાદ, ઘાતમાંથી 1 બાદ કરશું એટલે વધશે -3/4.
હવે આની અંદર આપણે કિંમત મૂકશું કોની? x ની. x ની કિંમત કેટલી છે? 16. તો જો આનું સાદુરૂપ આપીએ 1/4 16 ની -3/4 એને આમ લખાય 1/4 અને આખાઈની -3 ઘાત લખાય. 16 ની 1/4 એટલે 2 2 ની -3 ઘાત એટલે આવું થશે. આ 1/4 ગુણ્યા 2 ની -4 એટલે સોરી 2 ની -3 એટલે 1/2 ની +3 ઘાત 2 ની 3 ઘાત 8 8 4 32 તો આવશે શું? 1/4 અહીંયા આગળ હતા ગુણાકારમાં 1/32 તો આ શું થશે? 4 2 8 4 3 12 128 છેદમાં આવશે. હવે આની અંદર આપણે કિંમત મૂકીએ તો f of x 16 -1 બરાબર f of x કેટલા આવ્યા? 2 f dash x એટલે 1/128 અને ડેલ્ટા x -1 તો 2 આ માઈનસ આગળ આવશે 1/128 તો 1 નો ભાગાકાર 128 સાથે કરવાનો છે. ભાગ નહીં આલે 0 અહીંયા આવશે પછી પોઈન્ટ હજી ભાગ નહીં આલે 0 હજી ભાગ નહીં આલે 0. હવે શું થશે? 128 આપણને 12 નો ઘડિયો આવડે અથવા 100 નો આવડે. જો 100 નો ઘડિયો આવતો હોય 100 100 100 200 100 900 થાય એટલે 9 પાસે અહીંયા ગયા પણ 12 9 100 કરતા વધી જાય તો 8 ભાગ હાલવો જોઈએ. 8 ટ્રાય કરી લઈએ. 8 64 વધી પડી 6 8 2 16 16 ને 6 22 નો બગડો વધી પડી 2 8 1 8 ને 2 10. તો જો થોડાક મોટા થઈ ગયા એનો મતલબ એમ કે ભાગ ક્યાં આવતો હોય તો 7. હવે જો પોઈન્ટ પછી ઓલરેડી 3 આંકડા આવી ગયા તો હવે આપણે એને કિંમત મૂકવાની જરૂર નથી. તો શું આવશે અહીંયા 0.007 તો આ બેની બાદબાકી થશે 2.000 માઈનસ 0.007 10 કો લેશું અહીંયા વધશે 3 9 9.1 તો જવાબ કેટલો આવશે 1.993 પોઈન્ટ પછી 3 આંકડા આવી ગયા તો આપણે 3 અંકની જ જરૂર છે. આ હતો 1/4 વાળો પ્રશ્ન. હવે એના જેવા જ પ્રશ્ન પાછા છે અહીંયા 82 તો જો 82 ની નજીકમાં ચતુર્થ મૂળ કોનું નીકળે? 81 નું. કઈ રીતે? આ થઈ ગયો સોરી ઉપરનો. હવે આ થઈ ગયો તો આ 1/4 256 નું ચતુર્થ મૂળ નીકળે 4 કેમ કે 256 નું વર્ગમૂળ 16 16 નું વર્ગમૂળ 4 તો આ 256 નું ચતુર્થ મૂળ નીકળી શકે. તો અહીંયા 255 છે તો અહીંયા શું આવશે? -1 આ x આ -x સોરી આ થશે ડેલ્ટા x. તો આની બે કિંમત મળી ગઈ. આની અંદર મૂકી દેશો એટલે આરામથી થઈ જશે 82 82 ની અંદર શું થશે? 81 81 નું ચતુર્થ મૂળ 3 થાય અને 81 + 1 એટલે 82 થઈ ગયા. એકડો કોણ શેમાં આવશે? ડેલ્ટા x. x ની અંદર આવશે 81 તો આનું કામ થઈ જશે. એ જ રીતે અહીંયા છે 81.5 તો જો 81 ની વાત આપણે હમણાં જ કરી 81 નું ચતુર્થ મૂળ નીકળે વધ્યું શું? 0.5 આ થશે ડેલ્ટા x આ થશે x તો આ પણ થઈ જશે. હવે આ બે પ્રશ્નો લીધા જેમાંથી આની ચર્ચા કરીએ આપણે 31.15 નું પંચમૂળ તો આની બાજુમાં 32 આવે છે. જો 32 નું પાંચમું મૂળ 2 હોય અને એની ઉપર કેટલા છે? 0.15 આ થઈ જશે ડેલ્ટા x આ થઈ જશે x તો આને પણ તમે કરી શકશો. હવે આપણે વાત કરીએ આની એની અંદર 3/2 ઘાત આપેલી છે તો એમાં નવું કશું જ નથી. પ્રક્રિયા આ જ કરવાની છે આપણે પણ ફેરફાર કેટલો છે? અત્યાર સુધી આપણે જેટલા પ્રશ્નો જોયા બધાયની અંદર 1/ઘાત હતી. અહીંયા 3/2 ઘાત છે એટલે ખરેખર તો એ થશે કેવું? 3.968 એની 1/2 ઘાત એનો ઘન આમ લખી શકશો એને. તો આપણે તો મૂળ જોવાનું હોય તો 1/2 વાળી ઘાત છે એટલે વર્ગમૂળ છે તો વર્ગમૂળ આની નજીક કોનું નીકળે?
3.9 જેવું છે તો 4 એની નજીક હોય જો અને 4 નું વર્ગમૂળ 2 થાય તો આપણે x ની જગ્યાએ શું લઈ શકીએ 4 કેટલામો પ્રશ્ન છે 14મો 3.968 ની 3/2 ઘાત ઉપરની ઘાત જોવાની નથી કેટલામું મૂળ છે એ આપણા માટે જરૂરી છે હવે 4 આમાં કેટલા આના કરતા વધુ છે જોવું હોય 4 - 3.968 અને 0 0 0 મૂકીએ 2 3 9 એટલે 0 અને 0 0.032 વધે છે પણ માઈનસ કરવા પડશે કેમ કે જો અહીંયા નાની સંખ્યા છે 4 માંથી આટલા જાય ત્યારે આટલા વધશે હવે f(x) માં શું આવશે x ની 3/2 ઘાત તો અહીંયા x ની જગ્યાએ શું મૂકશું આપણે 4 ની 3/2 ઘાત શું થાય 4 નું વર્ગમૂળ 2 2 નો ઘન 8 અને અહીંયા આનું વિકલન એટલે ઘાતનો નિયમ ઘાત આગળ ઘાતમાંથી એક બાદ આમાંથી એક બાદ કરશો એટલે વધશે 1/2 તો આમાં કિંમત મૂકશું x ની જગ્યાએ શું આવશે 4 નું વર્ગમૂળ એટલે 2 2 ઉડી જશે વધ્યું શું 3 હવે આની અંદર કિંમત મૂકી શકાય f of 4 - 0.032 f of x મળ્યા 8 plus f dash x 3 delta x minus 0.032 તો હવે આની આપણે સરવાળો બાદબાકી કરશું તો અહીંયા 8 માઈનસ આ બેનો ગુણાકાર 3 2 6 3 3 9 0.0 બેની બાદબાકી કરવા માટે 8.000 0.096 દસકો લેવાનો 4 વધશે 9 એટલે 0 અહીં આવશે 9 પોઈન્ટ અહીંયા આવશે 7 તો કેટલો જવાબ આવશે 7.904 તો આ આપણો પહેલો પ્રશ્ન હતો જેની અંદર વિકલનની મદદથી આસન્ન મૂલ્ય મેળવવાની વાત કરેલી હતી